નર્મદા જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સંભવિત પૂરની પરિસ્થિતિમાં સુરક્ષા લક્ષ્યને બચાવ કામગીરી કરી શકાય તેની સતર્કતા રાખવા માટે યાંત્રિક બોટ પાણીમાં ડૂબી જવાની સર્જાયેલી દુર્ઘટનાનું રાહત બચાવ કામગીરીનું સફળ મોકડ્રીલ રાખવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના કલેક્ટર આઈકે પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા યોજાયેલ મોક ડ્રીલના કાર્યક્રમમાં નાંદોદ તાલુકાના સિસોદરા ગામની નર્મદા નદીમાં સિસોદરા અને સિનોર ગામના લોકોની બોટ ડેમમાંથી છોડાયેલા પાણીના કારણે નદીમાં ડૂબી જવાનું મોક ડ્રીલ કરી તેમાં સવાર લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ મોક ડ્રીલમાં સિવિલ ડિફેન્સ, ફાયર બ્રિગેડ, તરવૈયાઓની ટીમ, હોમગાર્ડના જવાનો તથા 108 એમ્બ્યુલન્સ સેવા જોડાઈ હતી. आज जो हम एक ज्वाइंट मॉक एक्सरसाइज का यहाँ पे गुजरात स्टेट के जो अदर स्टेट उनके साथ ज्वाइंट मॉक एक्सरसाइज किया गया जो कि फ्लड रेस्क्यू पे था. फ्लड रेस्क्यू के दौरान हमारा ये उद्देश्य होता है कि जो भी इम्प्रोवाइज संसाधन है जो कि लोकल रिसोर्स जो गांव में उपलब्ध है उसके द्वारा बनाया जाए और पब्लिक को ये अवेयर किया जाए किन संसाधनों द्वारा हम जब भी बाढ़ आती है तो तुरंत हम अपना रेस्क्यू अपना बचाव कर सकते हैं. नर्मदा गांव નર્મદા કાંઠે આવેલા છે અને ભારે વરસાદના કારણે એને લાગુ પડતા ગામોમાં નર્મદાના પાણી અસર કરતા હોય છે અને કઈ રીતે આપણે બચી શકીએ તે અંગે તેઓને પ્રેક્ટિકલી પણ બતાવવામાં આવ્યું અને હવે આવા બનાવ બને તો તેઓ આ રીતે પોતાનો બચાવ કરે, બધા અન્યને પણ આ રીતે બચાવી શકે એ માટેનો આ કાર્યક્રમ.